SY હોમ સાયન્સ સેમેસ્ટર 3 એન્ટરપ્રેન્યોરશિપ ડેવલપમેન્ટ ઇન વુમન પેપર નંબર 1 એમાં યુનિટ નંબર 3 એન્ટરપ્રેન્યોરશિપ પ્રોગ્રામ ઇન ઇન્ડિયા એમાં આગળ જોઈએ તો નેશનલ એલાયન્સ ઓફ યંગ એન્ટરપ્રેન્યોર એટલે યુવા ઉદ્યમીઓનું રાષ્ટ્રીય જોડાણ. આ દેશના યુવા ઉદ્યમીઓનું રાષ્ટ્રીય સંગઠન છે જે યુવા ઉદ્યોગ સાહસિકોના હિતોને ધ્યાનમાં લે છે, મહિલા ઉદ્યમીઓના હિતની વિશેષ કાળજી લે છે. NAYAની કેટલીક મોટી સિદ્ધિઓ આ પ્રમાણે છે. નાના અને મધ્યમ ઉદ્યોગોનું પ્રતિનિધિત્વ કરતી એક ઉચ્ચ વ્યવસાયિક, સક્ષમ, અસરકારક અને કાર્યક્ષમ સરકારી સંસ્થા તરીકે સરકારી અને બિનસરકારી વર્તુળોમાં તેની વિશ્વસનીયતા સ્થાપિત કરવી. નાના અને મધ્યમ ઉદ્યોગ ક્ષેત્રે આંતરરાષ્ટ્રીય સહયોગના ક્ષેત્રમાં તેની અસરકારક હાજરીની સ્થાપના. નાના અને મધ્યમ ઉદ્યોગોના પ્રદર્શન માટે કેન્દ્ર અને રાજ્ય સરકારો દ્વારા વિવિધ વ્યૂહરચનાઓ, નીતિઓ અને પ્રક્રિયાઓ પર ગહન અસર ક્રિએટ કરવી. મહિલા ઉદ્યમીઓનો નવો વર્ગ બનાવવો અને તેનું પાલન કરવું અને ભારતીય અર્થવ્યવસ્થામાં તેમનું યોગ્ય સ્થાન પ્રાપ્ત કરવા માટે સક્ષમ બનાવવું. ઉપરોક્ત તમામ પગલાં મહિલા ઉદ્યોગો માટે સમાન રૂપે લાગુ પડે છે કારણ કે તેમાંના મોટા ભાગના નાના ઉદ્યોગોની શ્રેણીમાં આવે છે. ઘણા ઉદ્યોગ સાહસિકો માત્ર તેમને ઉદ્યોગ સાહસિક બનવાની તાલીમ આપવામાં જ નથી, પરંતુ એકમોની નાણાકીય ઓળખ અને માર્કેટિંગ માટેના વિવિધ ક્ષેત્રોમાં પણ છે. ત્યાર પછી છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા. કોલકાતામાં ભારતીય સ્ટેટ બેંકની સ્થાપના 1806માં કરવામાં આવી હતી. તેના 3 વર્ષ પછી તેણે તેનું ચાર્ટર પ્રાપ્ત કર્યું અને 1809માં તેને બેંક ઓફ બંગાળ તરીકે ફરીથી ડિઝાઇન કરવામાં આવ્યું. બંગાળ સરકારે પ્રાયોજિત કરેલી તે ભારતની પહેલી સંયુક્ત સ્ટોક બેંક હતી. લઘુ ઉદ્યોગ અને નાના વ્યવસાયનો વિકાસ એ ભારતીય સ્ટેટ બેંકનું બીજું મહત્વનું લક્ષ્ય છે. બેંક દ્વારા આપવામાં આવતી સુવિધાઓનું વિશ્લેષણ કરતા પહેલા નાના ઉદ્યોગોનો અર્થ સમજવો જોઈએ. નાના ઉદ્યોગોમાં વ્યવસાયિક એકમોની નીચેની કેટેગરીમાં સામેલ છે: નાના સ્કેલ ઉદ્યોગ, ઇન્ડસ્ટ્રીયલ એકમો, પ્લાન્ટ અને મશીનરીમાં ₹3000 કરોડથી વધુના રોકાણ સાથે ઉત્પાદન, પ્રક્રિયા, જાળવણી, સમારકામ અથવા સેવા કામગીરીમાં રોકાયેલ છે. તેને નાના સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે. આ મર્યાદા અગાઉ ₹60 લાખ સુધી મર્યાદિત હતી અને 1997-98ના કેન્દ્રીય બજેટમાં તે વધારીને ₹3 કરોડ કરવામાં આવી હતી. પ્લાન્ટ ઔદ્યોગિક એકમ વાર્ષિક ઉત્પાદન નિકાસ કરવાનું કામ કરે તો પણ પ્લાન્ટ અને મશીનરીમાં રોકાણની મર્યાદા ₹3 કરોડની રહેશે. તેવી જ રીતે આ મર્યાદા આનુષંગિક એકમોને લાગુ પડે છે અને જાન્યુઆરી 1998થી આ ક્ષેત્ર માટે કોઈ અલગ મર્યાદા નથી. નાના ક્ષેત્ર ₹25 લાખ સુધીના પ્લાન્ટ અને મશીનરીમાં રોકાણ ધરાવતા નાના પાયે ઔદ્યોગિક એકમોને TM ક્ષેત્રના ઉદ્યોગો તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે. જમીન અને મકાનને બાદ કરતાં સ્થિર સંપત્તિમાં ₹25 લાખ સુધીના રોકાણ ધરાવતા ઉદ્યોગ સંબંધિત સેવા વ્યવસાયિક સાહસોને નવા સ્કેલ સેવા અને વ્યવસાયિક સાહસો તરીકે વર્ગીકૃત કરવા પાત્ર છે. આ મર્યાદા જાન્યુઆરી 1998થી વધારી દેવામાં આવી હતી. નાના વેપાર કોઈપણ વ્યવસાયની સ્થાપના મુખ્યત્વે વ્યાવસાયિક સેવાઓ સિવાયની કોઈપણ સેવા પ્રદાન કરવાના હેતુથી થાય છે. વ્યવસાયના હેતુ માટે ઉપયોગમાં લેવાતા ઉપકરણોની મૂળ કિંમત ₹10 લાખ. આવા એન્ટરપ્રાઇઝને આપવામાં આવતી કાર્યકારી મૂડી મર્યાદા ₹5 લાખ. ટર્મ લોન અને કાર્યકારી મૂડી મર્યાદાને એકંદરે ₹10 લાખ. SBI આ તમામ પ્રકારના એકમોને સહાય આપે છે. અર્થતંત્રના આ મહત્વપૂર્ણ ક્ષેત્રની સેવા આપવા માટે SBIએ તેની નીતિઓ ફરીથી ગોઠવી અને સાનુકૂળ અભિગમને અનુકૂળ કરી છે. 1956માં બેંકે નાના ઉદ્યોગોને સંકલન નાણાંની જોગવાઈ માટે પાયલટ યોજના શરૂ કરી. તેના અનુભવને ધ્યાનમાં રાખીને આ યોજના 1 જાન્યુઆરી 1959થી અમલી બનતી તમામ શાખાઓમાં વિસ્તૃત કરવામાં આવી હતી. વિવિધ વ્યવહારિક મુશ્કેલીઓ દૂર કરવા અને નાના એકમોને મદદ કરવાના ઉદ્દેશથી તેને વધુ વ્યાપક આધારિત બનાવવા માટે આ યોજના સમય પર સરળ બનાવવામાં આવી છે. બધી સંભવિત રીતો આ પાસા પર SBIનું કાર્ય 31 માર્ચ 1998 મુજબ નીચેના આંકડાથી સમજી શકાય છે.
તે યાદ રાખવું જોઈએ કે એસબીઆઈ સેક્ટરના વિકાસ માટે તમામ વ્યાપારિક બેન્કો ધિરાણ આપી રહી છે. અગ્રતા ક્ષેત્રનું આ એક મહત્વપૂર્ણ ક્ષેત્ર છે. તેથી એસએસઆઈ હેઠળ એસબીઆઈને જે લાગુ છે તે તમામ વાણિજ્યિક બેન્કો માટે પણ સંબંધિત છે. એસબીઆઈ એકલા એસએસઆઈ ક્ષેત્રની સેવા આપવા માટે વિશેષ શાખાઓ પણ ખોલશે. ત્યાર પછી છે ડાયરેક્ટર્સ ઓફ ઇન્ડસ્ટ્રીઝ ઓફ ધ સ્ટેટ ગવર્મેન્ટ એન્ડ સ્ટેટ સ્મોલ ઇન્ડસ્ટ્રીઝ. માઇક્રો, સ્મોલ એન્ડ મીડિયમ એન્ટરપ્રાઇઝ ક્ષેત્રે છેલ્લા 5 દાયકામાં ભારતીય અર્થવ્યવસ્થાના અત્યંત વાઇબ્રન્ટ અને ગતિશીલ ક્ષેત્ર તરીકે ઉભરી આવ્યું છે. એમએસએમઈ મોટા ઉદ્યોગો કરતાં તુલનાત્મક નીચી મૂડી કિંમતે મોટી રોજગારીની તકો પૂરી પાડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, પરંતુ ગ્રામીણ અને પછાત વિસ્તારોના ઔદ્યોગિકરણમાં પણ મદદ કરે છે. ત્યાં પ્રાદેશિક અસંતુલન ઘટાડે છે, રાષ્ટ્રીય આવક અને સંપત્તિના વધુ સુસંગત વિતરણની ખાતરી આપે છે. એમએસએમઈ એ આનુષંગિક એકમો તરીકે મોટા ઉદ્યોગોના પૂરક છે અને આ ક્ષેત્રના દેશના સામાજિક આર્થિક વિકાસમાં મોટો ફાળો આપે છે. ખાદી એ આપણા રાષ્ટ્રીય સ્વાતંત્ર્ય ચળવળનો ગૌરવપૂર્ણ વારસો અને રાષ્ટ્રનો પિતા છે. ખાદી અને વિલેજ ઇન્ડસ્ટ્રીઝ એ ભારતની 2 રાષ્ટ્રીય વારસો છે. ભારતીય અર્થવ્યવસ્થામાં કેવીઆઈનો સૌથી નોંધપાત્ર પાસાનો એક છે કે તે માથાદીઠ રોકાણમાં ખૂબ જ ઓછા દરે રોજગાર બનાવે છે. કેવીઆઈ સેક્ટર દેશના વિશાળ ગ્રામીણ ક્ષેત્રની પ્રોસેસ્ડ માલની મૂળભૂત જરૂરિયાતો જ પૂરી પાડતું નથી, પરંતુ ગ્રામીણ કારીગરોને ટકાઉ રોજગાર પણ પૂરો પાડે છે. કેવીઆઈ આજે એક ઉત્કૃષ્ટ હેરિટેજ ઉત્પાદનનું પ્રતિનિધિત્વ કરે છે, જે વંશીય તેમજ નૈતિક છે. તે સમાજના મધ્ય અને ઉચ્ચ ઉપલા લોકો વચ્ચે સંભવિત મજબૂત અસીલ ધરાવે છે. કોઈ પણ ઉદ્યોગ એ કૃષિ આધારિત પરંપરાગત ઉદ્યોગ છે, જે કેરળ રાજ્યમાં ઉદ્ભવ્યો હતો અને તમિલનાડુ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, ઓરિસ્સા, પશ્ચિમ બંગાળ, મહારાષ્ટ્ર, આસામ, ત્રિપુરા વગેરે જેવા નાળિયેર ઉત્પાદક રાજ્યોમાં ફેલાયો છે. નિકાસલક્ષી ઉદ્યોગ અને તકનીકી હસ્તક્ષેપો અને વૈવિધ્યસભર ઉત્પાદનો જેવા કે કોઈર, જિયોટેક્સટાઇલ વગેરે દ્વારા નિકાસ વધારવાની વધુ સંભાવના હોવાને કારણે તેની પર્યાવરણીય અનુકૂળ છબીને કારણે કોઈ ઉત્પાદનોની સ્વીકૃતિ ઝડપથી વધી છે. સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ મંત્રાલય સંબંધિત ખાતા, ગામ અને કોઈર ઉદ્યોગ સહિત એમએસએમઈ ક્ષેત્રના વિકાસ અને વિકાસને પ્રોત્સાહિત કરીને વાઇબ્રન્ટ એમએસએમઈ ક્ષેત્રની કલ્પના કરે છે. સંબંધિત મંત્રાલયો, વિભાગો, રાજ્ય સરકાર અને અન્ય હિસ્સેદારો સાથે હાલના સાહસોને ટેકો પૂરો પાડવા અને નવા ઉદ્યોગોના ઉત્સાહજનક નિર્માણ દ્વારા માઇક્રો, નાના અને મધ્યમ એન્ટરપ્રાઇઝ ડેવલપમેન્ટ અધિનિયમને એમએસએમઈને અસર કરતી નીતિના મુદ્દાઓ તેમજ ક્ષેત્રના કવરેજ અને રોકાણની છતને ધ્યાનમાં લેવા 2006માં સૂચના આપવામાં આવી હતી. એક્ટના આ સાહસોના વિકાસને સરળ બનાવવા તેમજ તેની સ્પર્ધાત્મકતામાં વધારો કરવા માંગે છે. તે એન્ટરપ્રાઇઝની કલ્પનાને માન્યતા આપવા માટે પ્રથમ કાયદાકીય માળખું પ્રદાન કરે છે, જેમાં મેન્યુફેક્ચરિંગ અને સર્વિસ એકમો બંનેનો સમાવેશ થાય છે. તે પ્રથમ વખત મધ્યમ ઉદ્યોગોને વ્યાખ્યાયિત કરે છે અને આ સાહસોના 3 સ્તરો એટલે કે સૂક્ષ્મ, નાના અને મધ્યમને એકીકૃત કરવાનો પ્રયત્ન કરે છે. આ કાયદામાં રાષ્ટ્રીય સ્તરે કાયદાકીય સલાહકાર મંડળની પણ જોગવાઈ છે, જેમાં હિસ્સેદારોના તમામ વિભાગો, ખાસ કરીને 3 પ્રકારના વર્ગના સાહસોની સંતુલિત રજૂઆત છે અને સલાહકારી કાર્યોની વિશાળ શ્રેણી સાથેના આ સાહસોના પ્રમોશનની વિકાસ અને સ્પર્ધાત્મકતા વધારવા માટે વિશેષ ભંડોળની સ્થાપના, આ હેતુ માટેની યોજનાઓ, કાર્યક્રમોની સૂચના, પ્રગતિશીલ ધિરાણ નીતિઓ અને વ્યવહાર, સૂક્ષ્મ અને નાના સાહસોની ઉત્પાદનો અને સેવાઓ માટે સરકારી પ્રાપ્તિમાં પસંદગી, વધુ અસરકારક પદ્ધતિઓ, સૂક્ષ્મ અને નાના ઉદ્યોગોને વિલંબિત ચૂકવણીની સમસ્યાઓ ઘટાડવી અને આ સાહસો દ્વારા વ્યવસાય બંધ કરવામાં સરળ બનાવવા માટેની યોજનાની ખાતરી એ એક્ટની કેટલીક અન્ય સુવિધાઓ છે. 9 મે 2007ના રોજ ભારત સરકારના નિયમો 1961ની સુધારણા પછી નાના સ્કેલ ઉદ્યોગ મંત્રાલય અને કૃષિ અને ગ્રામીણ ઉદ્યોગ મંત્રાલયનું જોડાણ કરીને માઇક્રો, લઘુ અને મધ્યમ ઉદ્યોગો મંત્રાલયમાં બનાવવામાં આવ્યું. આ મંત્રાલય હવે નીતિઓ ડિઝાઇન કરે છે અને પ્રોગ્રામ્સ, પ્રોજેક્ટ્સ અને યોજનાઓને પ્રોત્સાહન અને સગવડ આપે છે અને એમએસએમઈને સહાય કરવા અને તેને પરિમાણ કરવામાં મદદ કરવાના દૃષ્ટિકોણથી તેમના અમલીકરણની દેખરેખ રાખે છે.
MSMEના પ્રમોશન અને વિકાસની પ્રાથમિક જવાબદારી રાજ્ય સરકારની છે. જોકે ભારત સરકાર વિવિધ પહેલ દ્વારા રાજ્ય સરકારોના પ્રયત્નોને પૂરક બનાવે છે. MSME અને તેની સંસ્થાઓની ભૂમિકા રાજ્યોને ઉદ્યમી, રોજગાર અને આજીવિકાની તકોને પ્રોત્સાહિત કરવા અને બદલાયેલા આર્થિક દૃશ્યમાં MSMEની સ્પર્ધાત્મકમાં વધારો કરવાના પ્રયત્નોમાં મદદ કરવા માટે છે. મંત્રાલય અને તેની સંસ્થાઓ દ્વારા હાથ ધરવામાં આવેલી યોજનાઓ કાર્યક્રમોમાં સરળતા પ્રદાન કરવા માંગે છે. નાણાકીય સંસ્થાઓ બેંકો તરફથી ક્રેડિટનો પૂરતો પ્રવાહ, તકનીકી સુધારણા અને આધુનિકીકરણ માટે સપોર્ટ, આ એકીકૃત ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુવિધાઓ, આધુનિક પરીક્ષણ સુવિધાઓ અને ગુણવત્તા પ્રમાણપત્ર, આધુનિક વ્યવસ્થાપન પદ્ધતિઓમાં પ્રવેશ, યોગ્ય તાલીમ સુવિધાઓ દ્વારા ઉદ્યમ વિકાસ અને કૌશલ્ય સુધારણા, ઉત્પાદન વિકાસ, ડિઝાઇન, હસ્તક્ષેપ અને પેકેજિંગ માટે સપોર્ટ, કારીગરો અને કાર્યકરનું કલ્યાણ. MSME પાસે નાના અને મધ્યમ ઉદ્યોગો વિભાગ અને એગ્રો અને ગ્રામીણ ઉદ્યોગ વિભાગ તરીકે ઓળખાતા 2 વિભાગ છે. SME વિભાગને રાષ્ટ્રીય લઘુ ઉદ્યોગ નિગમ લિમિટેડના વહીવટ, તકેદારી અને વહીવટી દેખરેખના કામ આંતરક્ષેત્રની ફાળવણી કરવામાં આવી છે. જાહેર ક્ષેત્રનું સાહસ અને 3 સ્વાયત્ત રાષ્ટ્રીય કક્ષાના ઉદ્યમ વિકાસ તાલીમ, મૂળ ડિઝાઇન, અન્ય લોકો વચ્ચે પરફોર્મન્સ અને ક્રેડિટ રેટિંગ અને તાલીમ સંસ્થાને સહાયથી સંબંધિત યોજનાઓના અમલીકરણ માટે પણ જવાબદાર છે. SME ડિવિઝન પ્રદર્શન મોનિટરિંગ અને મૂલ્યાંકન પ્રણાલી હેઠળ કેબિનેટ સચિવાલય દ્વારા 2009માં રજૂ કરાયેલ પરિણામ ફ્રેમવર્ક ડોક્યુમેન્ટની તૈયારી અને દેખરેખ માટે પણ જવાબદાર છે. ARI ડિવિઝન 2 વૈધાનિક સંસ્થાઓ જેવા કે વહીવટનું ધ્યાન રાખે છે. ખાદી અને ગ્રામ ઉદ્યોગ કમિશન, કોર બોર્ડ અને મહાત્મા ગાંધી ઇન્સ્ટિટ્યૂટ ફોર રૂરલ ઇન્ડસ્ટ્રીયલ તરીકે ઓળખાતી એક નવી સંસ્થા છે. તે પ્રધાનમંત્રી રોજગાર જનરેશન પ્રોગ્રામના અમલીકરણની દેખરેખ પણ રાખે છે. MSMEને માળખાકીય સુવિધા અને સહાયક સેવાઓ પ્રદાન કરવા માટે નીતિઓ અને વિવિધ પ્રોગ્રામ યોજનાઓનો અમલ તેની જોડાયેલ ઓફિસ એટલે કે વિકાસ કમિશનર, રાષ્ટ્રીય નાના ઉદ્યોગ નિગમ, ખાદી અને ગ્રામ ઉદ્યોગ દ્વારા હાથ ધરવામાં આવે છે. કમિશન કોઈ બોર્ડ અને 3 તાલીમ સંસ્થાઓ જેમ કે રાષ્ટ્રીય ઉદ્યોગ સાહસિકતા અને નાના વ્યવસાય વિકાસ, નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ફોર માઇક્રો, સ્મોલ એન્ડ મીડિયમ એન્ટરપ્રાઇઝ, હૈદરાબાદ, ભારતીય ઉદ્યોગ સાહસિક સંસ્થા, ગુવાહાટી અને મહાત્મા ગાંધી ઇન્સ્ટિટ્યૂટ ફોર રૂરલ ઔદ્યોગિકરણ, વર્ધા. સોસાયટીઝ રજિસ્ટ્રેશન એક્ટ 1860 હેઠળ નોંધાયેલી સોસાયટી. માઇક્રો, નાના અને મધ્યમ ઉદ્યોગો માટે રાષ્ટ્રીય ભંડોળની સ્થાપના માઇક્રો અને નાના મધ્યમ ઉદ્યોગો વિકાસ અધિનિયમ 2006 હેઠળ કરવામાં આવી હતી અને તે હેઠળના નિયમો બનાવવામાં આવ્યા હતા. તે MSMEના પ્રમોશન અને વિકાસને અસર કરતા પરિબળોની તપાસ કરે છે, હાલની નીતિઓ અને કાર્યક્રમોની સમીક્ષા કરે છે અને MSMEના વિકાસ માટે નીતિઓ અને કાર્યક્રમો ઘડવા માટે સરકારને ભલામણો આપે છે. વિકાસ કમિશનરની કચેરી માઇક્રો, સ્મોલ અને મીડિયમ એન્ટરપ્રાઇઝ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશનની અધ્યક્ષતા અધિક સચિવ અને વિકાસ કમિશનર કરે છે. વિકાસ કમિશનરની કચેરી દેશમાં MSMEના પ્રમોશન અને વિકાસ માટે વિવિધ નીતિઓ અને કાર્યક્રમો ઘડવામાં, સંકલન કરવા, અમલીકરણ અને દેખરેખમાં મંત્રાલયને મદદ કરે છે. આ ઉપરાંત તે તેના માઇક્રો, નાના અને મધ્યમ ઉદ્યોગો વિકાસ સંસ્થાઓના નેટવર્ક દ્વારા સામાન્ય સુવિધાઓ, ટેકનિકલ સહાય સેવાઓ, માર્કેટિંગ સહાય વગેરેની વ્યાપક શ્રેણી પ્રદાન કરે છે. 28 શાખા, 4 MSME પરીક્ષણ કેન્દ્રો, 7 પરીક્ષણ સ્ટેશનો, 2 તાલીમ સંસ્થાઓ અને 1 ટેકનોલોજી વિકાસ કેન્દ્ર, હેન્ડ ટૂલ્સ, ટૂલ રૂમ, ટેકનોલોજી ડેવલપમેન્ટ સેન્ટરનું નેટવર્ક ચલાવે છે, જે સોસાયટીઝ એક્ટ હેઠળ સોસાયટી તરીકે રજીસ્ટર થયેલ સ્વાયત્ત સંસ્થાઓ છે. ઓફિસીસ MSME ક્ષેત્ર માટે અનેક યોજનાઓ અમલમાં મૂકે છે, જેની વિગતો બુકલેટમાં યોગ્ય રીતે સામેલ કરવામાં આવી છે. આમ, ભારતમાં એન્ટરપ્રેન્યોરશિપ ડેવલપમેન્ટ પ્રોગ્રામ આવી રીતે જુદી જુદી સંસ્થાઓ મારફત થાય છે
અને આ સંસ્થાઓ લઘુ ઉદ્યોગ, મધ્યમ ઉદ્યોગને સહાય કરે છે. ત્યાર પછીના લેક્ચરમાં આપણે ખાદી અને ગ્રામ ઉદ્યોગ આયોગ વિશે સમજીશું.